जय श्री कृष्ण। हरिओम श्री कृष्णम वंदे जगद्गुरु। वाला गीता प्रेमी दर्शको, आप सौना हृदयમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ। ગીતા સત્સંગમાં આપની પાવન ઉપસ્થિતિને હું વંદન કરી ગીતા જ્ઞાન ગંગાની ચેનલમાં શ્રીમદ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું। સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે। આવો આપણે સૌ સાથે મળી ભગવાનનો જય જયકાર કરીએ। કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય। મિત્રો, મારો પ્રયાસ ગમતો હોય ને અંત સુધી ગીતા સત્સંગમાં જોડાઈ રહેવા માંગતા હોય તો ગીતા જ્ઞાન ગંગા ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો। अध्याय 9 राज विद्या राजगुह्य योग श्लोक नंबर 7। सर्वभूतानि कौन्तेय प्रकृति यान्ति मामिकाम कल्पक्षये पुनस्थानि कल्पादो विसृजाम्यहम। हे कुंती पुत्र, कल्पना अंतमो बधा ज प्राणीओ मारी प्रकृतिने पामे छे, એટલે કે પ્રકૃતિમાં લીન થાય છે અને કલ્પના આરંભમાં હું ફરી એમનું સર્જન કરું છું। વાલા મિત્રો, પૂર્વ શ્લોકમાં ભગવાન સર્વ પ્રાણીઓનો સ્થિતિ પોતાનામાં બતાવી, પરંતુ તેઓ મહાસર્ગ અને મહાપ્રલયનું વર્ણન કરવાનું બાકી રહી ગયું હોય આ શ્લોકમાં ભગવાન તેનું વર્ણન કરે છે કે સર્વભૂતાનિ કૌન્તેય પ્રકૃતિ યાન્તિ મામિકામ कल्पक्षये पुनस्तानि कल्पादो विस्मुजाम्यहम। अर्थात सगड़ा प्राणियों मारा ज अंश से અને સદા જ મારામાં જ સ્થિત રહેવાવાળા છે, પરંતુ તેઓ પ્રકૃતિના કાર્ય શરીર સાથેની તાદાત્મ્ય એટલે કે હુંપણા નો સંબંધ કરીને જે કંઈ પણ કર્મ કરે છે તે કર્મો તથા તેમના ફળોની સાથે તેમનો સંબંધ જોડાતો જાય છે, જેનાથી તેઓ વારંવાર જન્મતા મરતા રહેશે। પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ। જ્યારે મહાપ્રલયનો સમય આવે છે, જેમાં બ્રહ્માજીના 100 વર્ષનું આયુષ્ય પૂરું થતાં તેમાં લીન થઈ જાય છે, તે સમયે પ્રકૃતિને પરવશ થયેલા તે સગળા પ્રાણીઓ પ્રકૃતિજન્ય સંબંધને લીધે અર્થાત પોતપોતાના કર્મોને લીધે મારી પ્રકૃતિમાં લીન થઈ જાય છે। વાસ્તવમાં તો મમ વંશે જીવલોકે જીવ ભૂતે સનાતન, મારામાં સમાઈ જવા જોઈએ, પરંતુ પ્રકૃતિ સાથે હુંપણાના કારણે સંબંધ જોડવાના કારણે તેઓ મારામાં ન સમાતા પ્રકૃતિમાં સમાઈ જાય છે। અને મહાસર્ગને સમયે પ્રકૃતિનો જે સ્વભાવ હોય તે જ સ્વભાવને લઈને તેઓ મહાપ્રલયમાં લીન થઈ જાય છે। જેમાં મૃત્યુ સમયે જે તમારી અંતકાળની ઈચ્છા હોય, જો ચિત્તનું ચિંતન હોય તે પ્રમાણે જન્મ થાય છે, તેવી જ રીતે આ મહાસર્ગમાં તમારું જે છેલ્લું કર્મ આધીન ફળ હોય, સ્વભાવ હોય, તે સ્વભાવ પ્રમાણે તમે પ્રકૃતિમાં લીન થઈ જાઓ છો। પુનઃસ્થાનિ કલ્પાદિ વિસૃજામ્યહમ। મહાપ્રલયને સમયે પોતપોતાના કર્મોને લઈને પ્રકૃતિમાં લીન થયેલા પ્રાણીઓ જ્યારે ફરીથી ઉત્પત્તિની દશા થાય છે, ત્યારે કર્મ જ્યારે પરિપક્વ થઈને ફળ આપવા માટે ઉન્મુખ થાય છે, સન્મુખ થાય છે, ત્યારે પ્રભુના મનમાં બહુ શા પ્રજાએ મેં એવો સંકલ્પ થાય છે અને ફરીથી સૃષ્ટિ ઉત્પન્ન થાય છે। આ જ મહાસર્ગનો આરંભ છે। આને જ 8મા અધ્યાયના 3જા શ્લોકમાં ભગવાને ભૂત ભાવોદ્વ કરો વિસર્ગ કર્મ સંયતિ, અર્થાત સગળા પ્રાણીઓનું જે હોવાપણું છે, હુંપણું છે, તેને પ્રગટ કરવાનો માટે ભગવાન જે સંકલ્પ કરે છે તેને જ વિસર્ગ એટલે કે ત્યાગ છે, અને તે જ આદિ કર્મ છે। 14મા શ્લોકમાં એને જ ગર્ભ દદામ્યહમ અને અહમ બીજપ્રદ પિતા કહ્યું છે। તો તાત્પર્ય એ થયું કે કલ્પોના આરંભમાં એટલે કે ઉત્પત્તિ સમયે બ્રહ્માજીના પ્રગટ થતા હું ફરીથી પ્રકૃતિમાં લીન થયેલા, પ્રકૃતિને પરવશ થયેલા એ જીવોને, એ જીવાત્માઓને તેમના કર્મો અનુસાર જે તે યોની એટલે કે શરીરની સાથે વિશેષ સંબંધ કરાવી દઉં છું, એટલે જન્મ આપી દઉં છું। આ મારું પોતાનું રચવાનું છે।
અને આને જ ભગવાને ચોથા અધ્યાયના 13મા શ્લોકમાં કહ્યું છે કે ચાતુર્વિણા મયા સૃષ્ટિ ગુણ કર્મ વિભાગ વશ, કે 4 પ્રકારના ગુણ કર્મોના વિભાગવાળી જાતિને હું ઉત્પન્ન કરું છું, અર્થાત મારા દ્વારા ગુણો અને કર્મોના વિભાગપૂર્વક મારા 4 વર્ણોની રચના કરવામાં આવી છે. તો મિત્રો જોઈએ કે ભગવાન બ્રહ્માજીના એક દિવસનું નામ કલ્પ છે અને માનવીના 1000 ચતુર્યુગી એટલે કે સતયુગ, દ્વાપર, ત્રેતા અને કળયુગ, આ 4 યુગની એક ચતુર્યુગ થાય. આવા 1000 ચતુર્યુગ વીતી જાય ત્યારે બ્રહ્માજીનો એક દિવસ અને એક રાત થાય. એટલા જ સમયની બ્રહ્માજીની એક રાત્રિ હોય છે. આ હિસાબે બ્રહ્માજીનું આયુષ 100 વર્ષનું થાય છે અને બ્રહ્માજીનું આયુષ સમાપ્ત થતાં જ્યારે બ્રહ્માજી પણ લીન થઈ જાય છે તે મહાપ્રલયને અહીં કલ્પક્ષય પદથી કહેવામાં આવ્યો છે. અને જ્યારે બ્રહ્માજી ફરીથી પ્રગટ થાય છે તે મહાસર્ગને અહીં કલ્પાદો પદ કહેવામાં આવ્યું છે. અહીં સર્વભૂતાની પ્રકૃતિ યાંતિ એટલે કે મહાપ્રલયમાં તો જીવો પોતે જ પ્રકૃતિમાં લીન થઈ જાય છે અને તાદી કલ્પાદો વિસૃજામી એટલે મહાસર્ગને આદિમાં હું એઓની રચના કરું છું. આ 2 પ્રકારની ક્રિયાઓ જણાવવાનું ભગવાનનું તાત્પર્ય એ છે કે ક્રિયાશીલ હોવાથી પ્રકૃતિ પોતે જ લયની તરફ જાય છે, કારણ કે પ્રકૃતિ પરિવર્તનશીલ છે, વિનાશશીલ છે, ક્રિયાશીલ છે. તો ક્રિયા કરતા કરતા થાક લાગે તો પ્રકૃતિને ક્રિયા કરતા કરતા થાક લાગે તો પ્રકૃતિનો વિશ્રામ પરમાત્મામાં લય થાય છે. તેવી જ રીતે પ્રકૃતિની સાથે સંબંધ રાખવાથી મહાપ્રલય સમય એ પ્રાણીઓ પણ પોતપોતાની પ્રકૃતિમાં લીન થઈ જાય છે અને પ્રકૃતિ પરમાત્મામાં લીન થઈ જાય છે. તો મહાસર્ગના આદિમાં એટલે કે પ્રગટ થવાના સમયે તેઓના પરિપક્વ કર્મો કે જે ફળ આપવાની ઈચ્છાથી તૈયાર થઈ રહ્યા હોય તે ફળ આપીને તેઓને શુદ્ધ કરવા માટે માગે છે જીવોને. એટલે પાછો હું ફરીથી તેઓના શરીરની રચના કરું છું અને રચના એ જ પ્રાણીઓની કરું છું કે જેઓ પ્રકૃતિને પરવશ થાય છે અથવા જે પ્રકૃતિને આધીન છે એમને જ હું શરીર આપું છું. જે મુક્ત થઈ ગયા હોય એમને શરીર લેવાનો કોઈ પ્રશ્ન જ નથી. જેવી રીતે મકાનનું નિર્માણ તો કરવામાં આવે છે પરંતુ ધીરે ધીરે આપમેળે તે પડી જાય. અમુક સમયે અમુક આયુષ્ય પૂરું થતાં મકાન આપોઆપ ખંડેર થઈ જાય છે. આપ સૌને જોયું છે. તેવી જ રીતે સૃષ્ટિની રચના તો ભગવાન કરે છે પરંતુ પ્રલય આપમેળે થાય છે. પ્રલય ભગવાન નથી કરતા. આ સમજવાની વાત છે. આથી સિદ્ધ એ થયું કારણ કે પ્રકૃતિ સતત પરિવર્તનશીલ છે, સતત એ નષ્ટ તરફ જઈ રહી છે. જેમ જન્મ થયો તો જન્મથી જ મનુષ્ય અથવા કોઈ પણ પ્રાણી મૃત્યુ તરફ સદા ગતિમાન થઈ રહ્યું છે, પ્રલય તરફ ગતિમાન થઈ રહ્યું છે, નાશ તરફ ગતિમાન થઈ રહ્યું છે. ધીરે ધીરે આપમેળે જેમ મકાન પડી જાય છે તેવી જ રીતે સૃષ્ટિની રચના તો ભગવાન કરે છે પરંતુ પ્રલય આપમેળે જ થાય છે. આથી સિદ્ધ થયું કે પ્રકૃતિનું કાર્ય એટલે કે સંસાર અને શરીરની રચના તો રચનામાં ભગવાનનો હાથ છે પરંતુ પ્રકૃતિનું કાર્ય અને પ્રકૃતિનો હાશ એટલે કે પ્રલય આપમેળે થાય છે. એવી જ રીતે ભગવાનનો અંશ હોવાના કારણે જીવ પણ આપમેળે જ ભગવાનની તરફ ઉત્થાનની તરફ જાય છે પરંતુ તેની કામના, મમતા અને આસક્તિ કરીને આપમેળે જ પોતાના પતન તરફ, હાસ્ય તરફ જવાવાળા નાશવાન સંસાર અને શરીરની સાથે પોતાનો સંબંધ માની લેશે ત્યારે તે પોતાના પતન તરફ જાય છે. તેમાં ભગવાનની કોઈ જ જવાબદારી હોતી નથી. જીવાત્માની પોતાની જવાબદારી હોય છે. એટલા માટે જ મનુષ્ય પોતાના વિવેકને મહત્વ આપી તત્પરતાથી પોતાનું ઉત્થાન કરવું જોઈએ કે પોતાનું પતન કરવું જોઈએ. અર્થાત કામના અને મમતા તથા આસક્તિનો ત્યાગ કરીને કેવળ ભગવાનની જ સન્મુખ થવું જોઈએ. મિત્રો, અહીં એક વાત છે કે સૃષ્ટિની 3 વાતો મુખ્ય છે. એક તો ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય. તો સાધકની દ્રષ્ટિથી સંસારની સ્થિતિ તરફ રહે છે. તેથી તે પહેલાંના પૂર્વ શ્લોકની વાત કહી. હવે ભગવાન આ શ્લોકમાં ઉત્પત્તિ અને પ્રલયની વાત કરે છે, સ્થિતિની વાત નથી કરતા. કારણ કે ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય ત્રણેય સમગ્ર પરમાત્માથી જ થાય છે એવું કહેવાય છે. પરંતુ ઉત્પત્તિ જ ખાલી ભગવાનથી, સ્થિતિ અને પ્રલય આપોઆપ પ્રકૃતિના કાર્યના કારણે થઈ રહ્યું છે તે આપણે સમજી ગયા. કારણ વાસ્તવમાં સંસારની સ્થિતિ છે જ નહીં. કારણ
ઉત્પત્તિ થઈ એટલથી જ પ્રલયના પ્રવાહની, પરિવર્તનના પ્રવાહની, નાશના પ્રવાહની, નષ્ટના પ્રવાહની સ્થિતિ ચાલુ થઈ ગઈ. તો તાત્વિક દ્રષ્ટિથી જોઈએ તો સંસારની ઉત્પત્તિ છે જ નહીં, બલકે પ્રલય જ પ્રલય છે, અર્થાત અભાવ જ છે, નાશ જ છે. તેથી સંસારનો પ્રલય, અભાવ તથા વિયોગ જ મુખ્ય છે. તેથી ગીતાના 2 અધ્યાયના 16મા શ્લોકમાં નાશતે વિદતો ભાવો ન ભાવો વિધતે સચ, કે સંસાર સતત અભાવમાં જ છે. સંસારનો કે પ્રકૃતિનો કોઈ ભાવ જ નથી, અર્થાત એની કોઈ સ્થિતિ છે જ નહીં. સતત પરિવર્તનશીલ છે, સતત પ્રલય તરફ જ ધસી રહી છે. તો વર્તમાનને આપણે સ્થિતિ કહીએ છીએ, પરંતુ વર્તમાન પણ એ સ્થિતિ નથી. ભૂત, ભવિષ્ય અને વર્તમાન સતત પરિવર્તનશીલ છે, સદા પતન તરફ જ જઈ રહ્યું છે. જેમ જન્મ થયો એટલે એની મૃત્યુ તરફ ગતિ સતત ચાલુ જ રહેવાની, કોઈ પણ એમાં મિનમેક છે જ નહીં. તો આપણે જેને જીવન ગણીએ છીએ એ જ આપણું મૃત્યુ છે. તો મિત્રો, આગળના શ્લોકમાં ફરી મળીશું. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.